હેલો સ્ટુડન્ટ્સ, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે એસએચએમ ની અંદર કેટલા ઇક્વેશન્સ અને કેટલા પ્રકારના ગ્રાફ પોસિબલ છે એ ભણવાના છીએ. એક રિલેશન આપણને ખબર છે, એક રિલેશન આપણને એ ક્લેરિટી છે કે એસએચએમ એને કહેવાય જેના માટે તમે f બરાબર -kx આવું ઇક્વેશન લખી શકો. મતલબ કે સ્થાનાંતર અને બળ એકબીજાથી વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. કોઈ પદાર્થ એના સંતુલન સ્થાન પર છે, એના સંતુલન સ્થાન પરથી તમે એને જરા આમ તો ડિસ્ટર્બ કરો છો, એ ડિસ્ટર્બ કરવાના લીધે તમે x સ્થાનાંતર આપો છો, એ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં એટલે કે મધ્યમાન સ્થાન તરફ લાવતું બળ જો એના પર લાગતું હોય તો આ પ્રકારની ગતિને આપણે દોલિત ગતિ કહીએ. અને એમાંનો એક ખાસ કિસ્સો એ એટલે કે f બરાબર -kx આ એક SHM છે. હવે અહીંયા k શું હોવો જોઈએ? તો k સ્પ્રિંગનો બળ અચળાંક આપણે લઈએ છીએ, પણ આ વસ્તુ માત્ર ને માત્ર સ્પ્રિંગ માટે જ હોય આવું નથી. સ્પ્રિંગ એક નેચર છે કે કોઈ એક પદાર્થ એવો છે, ધારો કે દોરી પણ એક રબર છે, રબર એ સ્પ્રિંગ નથી, એમ છતાં પણ જો એ સ્પ્રિંગ જેવી વર્તણૂક ધરાવે છે તો તમે એને એવું કહી શકો, બરાબર? અથવા તો એવું થઈ શકે કે રબરની જ્યારે ખેંચાય છે ત્યારે સ્પ્રિંગ જેવી વર્તણૂક છે, પણ જ્યારે દબાય છે ત્યારે સ્પ્રિંગ જેવી વર્તણૂક નથી. તો જેટલા ભાગમાં એ ખેંચાય છે એટલા ભાગમાં તમે f બરાબર -kx લઈ શકો. અર્થક્વેકની અંદર જ્યારે બહુ મોટી મોટી બિલ્ડિંગોનું વાઇબ્રેશન થતું હોય તો એ વાઇબ્રેશનમાં આખી બિલ્ડિંગને એક સ્પ્રિંગની જેમ લેવામાં આવે, આખી બિલ્ડિંગનો એક કે ઇક્વિવેલન્ટ કેલ્ક્યુલેટ કરવામાં આવે અને કે ઇક્વિવેલન્ટના હિસાબથી આપણે એમ કહીએ કે આ આખી બિલ્ડિંગ છે સ્પ્રિંગની જેમ વર્તે છે અને એના પણ એક ટાઈપના એસએચએમ અથવા તો ઓસિલેશન્સ થતા હોય છે. તો કે છે એને સ્પ્રિંગ પરથી આપણે સાબિત કરીએ છીએ, પણ એને ડાયરેક્ટલી સ્પ્રિંગ સાથે જ મતલબ છે, સ્પ્રિંગ હોય તો જ કે લખી શકાય આવું નથી. હવે જુઓ, f ચલે છે -kx છે, આના પરથી આપણે કાઇનેમેટિક્સની રિલેશન લાવીએ. એસએચએમ છે ને આ કાઇનેમેટિક્સ કરતા અલગ કંઈ પણ નથી. આખા કાઇનેમેટિક્સ ચેપ્ટરનો એક ખાસ કિસ્સો છે ખાલી, પણ અલગ ચેપ્ટરની જેમ એટલે ભણીએ છીએ કારણ કે આપણી ડેઇલી લાઈફની અંદર એસએચએમ ઘણી બધી જગ્યાએ ઇમ્પેક્ટ ધરાવે છે. તો જો f ને આપણે લખીએ ma, f ને ma લખીએ તો એ શું થઈ જશે? -k/m × x. હવે આ k ના છેદમાં m જે ક્વોન્ટિટી છે, આ ક્વોન્ટિટીને આપણે કહીએ ω² × x. આ ω² શું છે? તો ω² છે આપણો કોણીય આવૃત્તિ. આ કોણીય આવૃત્તિ ઓમેગા કેટલી થાય? તો √k/m જેટલી થાય, બરાબર? હવે તમને આની અંદર સવાલ એવો પૂછે કે ax રિલેશન ફાઇન્ડ આઉટ કરો અથવા a વિરુદ્ધ x નો ગ્રાફ બનાવો. તો જો આપણે a વિરુદ્ધ x નો ગ્રાફ બનાવીએ. આ રીતની આપણે એક્સિસ લઈએ, આપણે a વિરુદ્ધ x નો ગ્રાફ બનાવવો છે તો a વિરુદ્ધ x નો ગ્રાફ 0 માંથી પસાર થતી એક સુરેખા આવશે જેનો ઢાળ કેટલો હશે? -ω² જેટલો, મતલબ કે ઋણ ઢાળ આવશે. તો ગ્રાફ જે છે એ ગ્રાફ કંઈક આવો બનશે. આ ગ્રાફ, આ આલેખનો ઢાળ કેટલો હશે? તો ઢાળ -ω² જેટલો હશે. તો આથી આપણી ફર્સ્ટ રિલેશન. આ ફર્સ્ટ રિલેશન પરથી આપણે બાકીની બધી રિલેશનને પ્રૂવ કરવાની ટ્રાય કરીએ. બાકીની બધી રિલેશન કઈ રીતે આવશે? તો પહેલા આપણે આપણી ફર્સ્ટ રિલેશન લખી દઈએ. એને શું લખી શકાય? એને આપણે લખી શકીએ v/dv/dx ઇઝ ઇક્વલ ટુ -ω² × x. હવે v બધું એક સાઈડ કલેક્ટ કરીએ, x બધું એક સાઈડ કલેક્ટ કરીએ તો ઇક્વેશન આવું થઈ જશે કે v/dv ઇઝ ઇક્વલ ટુ -ω² × x dx. હવે આપણે બંને સાઈડ ઇન્ટિગ્રેશન કરીએ. ઇન્ટિગ્રેશન કરશું તો ઇન્ટિગ્રેશનની અંદર આપણે લિમિટ કઈ રીતે આપશું? તો લિમિટ આપવા માટે આપણને લોઅર લિમિટ કોઈ એક લિમિટ ખબર હોવી જોઈએ અને બીજી લિમિટ આપણે મેન્યુઅલી આપણે એવી બીજી લિમિટ તો આવી જ રીતે આપી શકીએ કે x x હોય તો v v હોય કોઈ રેન્ડમ પોઈન્ટ પર, પણ કોઈ એક જગ્યાએ વેગ ખબર હોવો જોઈએ. આખા એસએચએમ ની અંદર વેગ 0 ક્યાં થાય? વેગ ક્યાં 0 થશે? અંત્ય સ્થાન પર. મતલબ જ્યાં કંપ વિસ્તાર a જેટલો થાય છે ત્યાં પદાર્થ સ્થિર થશે ને પછી ફરીથી આમ રિટર્ન આવશે. તો બંને એક્સ્ટ્રીમ પોઝિશન પર જે જગ્યા પર x એ કંપ વિસ્તાર a જેટલો હોય ત્યાં વેગને આપણે 0 લખી શકીએ, બરાબર? કંપ વિસ્તાર જ્યાં a જેટલો થાય છે ત્યાં વેગ 0 થાય છે. આ આપણો કન્સેપ્ટ થઈ ગયો. હવે v નું સંકલન કરીએ તો v નું સંકલન આપણું થઈ જશે v²/2, 0 થી લઈને v સુધી, અને -ω² x નું સંકલન થઈ જશે x²/2 ફ્રોમ a ટુ x. ઓકે, હવે બંને લિમિટ ઉપરની અને નીચેની રાખી દઈએ તો v², 2 બંને સાઈડ કેન્સલ થઈ જશે. v² - 0 ઇઝ ઇક્વલ ટુ -ω² x² - a². માઇનસને આપણે અંદર જવા દઈએ
તો ઓમેગા સ્ક્વેર એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર આવશે અને વર્ગમૂળ લઈએ બંને સાઈડ તો આમ વર્ગમૂળ આવશે. મતલબ v નું ઇક્વેશન આપણે આમ લખી શકીએ ઓમેગા અંડરરૂટ ઓફ એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર. બરાબર. તો આ ઇક્વેશન આપણું થયું v નું ઇક્વેશન. હું જેટલા પર આ બોક્સ બનાવું છું ને એ બધી આપણી અલગ અલગ રિલેશન્સ છે. એક રિલેશન આપણી આ થઈ ax રિલેશન અને બીજી થઈ આપણી vx રિલેશન. હવે તમને એમ પૂછે કે v વિરુદ્ધ x નો આલેખ કેવો થશે, તો v વિરુદ્ધ x નો આલેખ આપણે ડ્રો કરવા માટે પેલા તો આમ લખી દઈએ v સ્ક્વેર ના છેદમાં ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર. એક્સ સ્ક્વેર ને ઉઠાવીને સામે જવા દઈએ તો v સ્ક્વેર ના છેદમાં ઓમેગા સ્ક્વેર, આપણે ન્યૂ પેજ પર જો આ ઇક્વેશન ને લઈ લઈએ તો v સ્ક્વેર ના છેદમાં ઓમેગા સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર. આ રીતનું આખું ઇક્વેશન બને છે. આ ઇક્વેશન પરથી આપણે એનો ગ્રાફ ડ્રો કરવો છે. તો ગ્રાફ ડ્રો કરવા માટે તમે જો આ ઇક્વેશન કયા ટાઈપનું છે, છેદમાં અહીંયા કંઈ નહીં તો 1 હશે. a સ્ક્વેર એક્સ સ્ક્વેર ના છેદમાં a સ્ક્વેર પ્લસ y સ્ક્વેર ના છેદમાં b સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1. અથવા તો આ ટાઈપનું જ્યારે પણ કોઈ ઇક્વેશન આવતું હોય તો આ ઇક્વેશન હંમેશા ઉપવલયનું એલિપ્સનું ઇક્વેશન હોય. તો આપણે આને એ ફોર્મમાં કન્વર્ટ કરી દઈએ તો a સ્ક્વેર વડે ડિવાઈડ કરી દઈએ. એક્સ સ્ક્વેર ના છેદમાં a સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1. તો આ જે સમીકરણ છે આપણું, આ સમીકરણ આપણું થશે એક એલિપ્સનું સમીકરણ. આપણે કોના વિરુદ્ધ કોનો ગ્રાફ બનાવવો છે, તો આપણે v વિરુદ્ધ x નો ગ્રાફ બનાવવો છે. તો આનું જે સમીકરણ છે એ આખું આમ એલિપ્સ આવશે. હવે x ના છેદમાં જે આવતો છે હોય a સ્ક્વેર, એ a સ્ક્વેર આની અંદરથી કઈ કિંમત થશે, તો a આ કિંમત થઈ જશે. બરાબર. અને v ના છેદમાં જે a ઓમેગા આવે છે વર્ગમૂળ લઈને લખીએ તો આ જે કિંમત આખી આવે છે આ કિંમત કેટલી હશે, a ઓમેગા હશે. મતલબ આ કોના માટેનો ગ્રાફ થયો, જો ઓમેગા લેસ ધેન 0 હોય, સોરી ઓમેગા લેસ ધેન 1 હોય તો આ એનો ગ્રાફ છે. બરાબર. ઓમેગા લેસ ધેન 1 માટેનો જો આપણે ગ્રાફ બનાવીએ તો ઓમેગા લેસ ધેન 1 માટેનો ગ્રાફ આવો થશે. ધારો કે ઓમેગા ગ્રેટર ધેન 1 છે તો આ જ ગ્રાફ તમારો કંઈક આવો થઈ જશે. v વિરુદ્ધ x નો આપણે ગ્રાફ બનાવીએ તો v વિરુદ્ધ x નો તમારો ગ્રાફ છે એ આ ટાઈપનું એલિપ્સ આવશે. આ ટાઈપનું તમે એલિપ્સ બનાવશો તો આ એલિપ્સ ની અંદર આ કેટલું આવશે, એ તો જે a ઓમેગા હતું એ જ આવશે અને આ માપ કેટલું આવશે તો એ જેટલું આવશે. બરાબર. આ બધી ઉપવલયની પ્રોપર્ટી છે, મેથેમેટિક્સ ની અંદર તમારે આખું ડિટેલમાં આવતું હશે. તો આ આખું થયું vx રિલેશન. હવે vx રિલેશન પરથી આપણે એવી રિલેશન લાવવી છે. ધારો કે આપણી પાસે vx રિલેશન છે અને આપણે av રિલેશન લાવવી છે. તો આપણને એક વસ્તુ બહુ ક્લિયર ખબર છે કે જ્યાં જ્યાં આની અંદર a આવતો હોય ત્યાં આપણે માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ લખી શકીએ. તો એનો મતલબ એમ થયો કે જ્યાં જ્યાં x આવતો હશે ત્યાં આપણે a ના છેદમાં ઓમેગા સ્ક્વેર માઇનસ આવું લખી શકીએ. તો જો આપણું જે ઇક્વેશન છે આ ઇક્વેશન એમાં આપણે કિંમત રાખી દઈએ v સ્ક્વેર ના છેદમાં ઓમેગા સ્ક્વેર પ્લસ એક્સ સ્ક્વેર ની જગ્યાએ શું થઈ જશે, a સ્ક્વેર બાય ઓમેગા રેઝ ટુ 4. અને બંનેને આપણે a સ્ક્વેર વડે ડિવાઈડ કરી દઈએ તો અહીંયા પણ a સ્ક્વેર આવશે અને અહીંયા પણ a સ્ક્વેર આવશે ઇઝ ઇક્વલ ટુ 1. હવે તમને એમ પૂછે કે આની અંદર av રિલેશન કેવી આવશે, તો av રિલેશનનો જો આપણે ગ્રાફ બનાવીએ અહીંયા તો એ ગ્રાફ પણ બેઠો ને બેઠો આવો ઉપવલય જ આવશે. a વિરુદ્ધ v નો ગ્રાફ આપણે બનાવીએ તો જો a વિરુદ્ધ v નો ગ્રાફ આપણો કેવો આવશે, a વિરુદ્ધ v નો કંઈક આ રીતનો ગ્રાફ આવશે ઉપવલય. આ ઉપવલયની અંદર આ v ની અક્ષ પરનું જે આ માપ હશે, આ માપ કેટલું હશે, તો v ના છેદમાં જે છે એનું વર્ગમૂળ એટલે કે a ઓમેગા જેટલું. અને આ માપ કેટલું હશે, તો આ માપ માટે આપણે કહીએ તો a ના છેદમાં જે છે એ એટલે કે a ઓમેગા સ્ક્વેર જેટલું હશે. ક્લિયર. હવે જો તમને ક્લેરિટી હોવી જોઈએ, SHM ની અંદર મધ્યમાન સ્થાન પર હંમેશા સ્થાનાંતર 0 થાય, x 0 થાય. મધ્યમાન સ્થાનનો મતલબ થાય કે x 0. જો આ પોઈન્ટ થયો x 0, તો x 0 હોય ત્યાં હંમેશા વેગ મહત્તમ હોય. બરાબર. x 0 છે ત્યાં વેગ મહત્તમ છે. એ જ રીતે જે જગ્યા પર x1 છે ત્યાં વેગ, જે જગ્યા પર સોરી xa જેટલો છે એટલે કે મહત્તમ કંપ વિસ્તાર જેટલો છે, કંપ વિસ્તાર જેટલો છે, એ જગ્યા પર વેગ 0 હશે. એવી જ રીતનું પ્રવેગ અને વેગના ગ્રાફમાં જુઓ, જે જગ્યા પર વેગ 0 છે એ જગ્યા પર પ્રવેગ મહત્તમ છે અને જે જગ્યા પર પ્રવેગ 0 છે એ જગ્યા પર વેગ મહત્તમ છે. મહત્તમ અને લઘુત્તમ બંને લઈએ કારણ કે એક ધન સાઈડ છે SHM ની તો એક ઋણ સાઈડ છે,
એટલા માટે એક x બરાબર 0 લેશો તો એક v ની વેલ્યુ ઉપર મળશે, એક v ની વેલ્યુ નીચે મળશે, જે એવું બતાવે છે કે એક વખત પદાર્થ મધ્યમાન સ્થાનને ક્રોસ કરીને ધન દિશામાં જતો હશે અને એક વખત રિટર્ન આવતી વખતે ઋણ દિશામાં જતો હશે. બરાબર? તો આ રીતનો આખો કન્સેપ્ટ છે. તો આ આપણી રીતે AV રિલેશન. હવે આપણે લાવવી છે XT રિલેશન. મતલબ કે આપણે v નું ઇક્વેશન લખીએ. v નું ઇક્વેશન શું હતું? ઓમેગા અંડર રૂટ a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર. ચલો આ ઇક્વેશન આપણે લખી દીધું. હવે આ ઇક્વેશનનું આપણે સાદુરૂપ આપતા જઈએ તો v ને આપણે લખી શકીએ dx ના છેદમાં dt. dx ના છેદમાં dt ઇઝ ઇક્વલ ટુ ઓમેગા અંડર રૂટ a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર. હવે બધું કઈ જગ્યાએ કયું કલેક્ટ કરવાનું? તો x વાળું બધું એક સાઈડ, t વાળું બધું એક સાઈડ. તો dx ના છેદમાં અંડર રૂટ ઓફ a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ઇન્ટુ dt. આ રીતનું થઈ જશે. બંને સાઈડ આપણે ઇન્ટિગ્રેટ કરીએ. જો બંને સાઈડ ઇન્ટિગ્રેટ કરશું તો હવે આપણે લિમિટ લખવી પડે. લિમિટ લખતી વખતે સમય અને x ની વચ્ચેની લિમિટ લખવાની છે. તો તમે એમ વિચારો કે કોઈ t બરાબર 0 સમય છે. હવે એમાં કંઈ કન્ફર્મ થોડું છે કે t બરાબર 0 સમય પર આપણી સ્પ્રિંગ બ્લોક સિસ્ટમ છે, આપણે એને કયા x પરથી છોડીએ છીએ. કોઈને એમ થાય કે ચલો આ સ્પ્રિંગ બ્લોક સિસ્ટમ છે, મેં આને આમ નીચે ખેંચીને છોડી દીધી, પણ મેં મારો જ્યારે સમય t કેલ્ક્યુલેટ કરવાનો શરૂ કર્યો ત્યારે તો એ પાર્ટિકલ કોઈ પણ સ્થાન પર હોઈ શકે. પ્રારંભિક સ્થાન કયું છે? તો પ્રારંભિક સ્થાન કંઈ પણ હોઈ શકે. તો પ્રારંભિક સ્થાનને આપણે x0 લખી દઈએ અને t બરાબર t ટાઈમ પર કોઈ સ્થાન x છે. હવે અત્યારે કદાચ તમે જો 11th માં હશો તો તમને આનું ઇન્ટિગ્રેશન નહીં ખબર હોય કે અંડર રૂટ a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર જ્યારે છેદમાં આવતું હોય ત્યારે આનું ઇન્ટિગ્રેશનનું ફોર્મ્યુલા શું હોય? ત્યારે આનું ઇન્ટિગ્રેશનનું ફોર્મ્યુલા સાઇન ઇનવર્સ વાળું ફોર્મ્યુલા આવે. આ રીતનું કંઈક ફોર્મ્યુલા આવે આની અંદર. જો હું આખું ફોર્મ્યુલા લખું છું, જ્યારે પણ અંડર રૂટ ઓફ a સ્ક્વેર માઇનસ x સ્ક્વેર આવે ત્યારે આનું ફોર્મ્યુલા આપણે આવી રીતે લખીએ કે સાઇન ઇનવર્સ x ના છેદમાં a. ઇન્ટિગ્રેશન ક્યાંથી ક્યાં સુધી થાય છે? x0 થી લઈને x સુધી ઇઝ ઇક્વલ ટુ થઈ જશે અહીંયા ઓમેગા અને dt નું સંકલન તો 0 થી t સુધી. આ dt નું સંકલન આપણે કરી દીધું t જેટલું. બરાબર? તો આ રીતનું આખું આનું ઇક્વેશન બનશે. હવે આ ઇક્વેશનની અંદર આપણે ઉપરની અને નીચેની લિમિટ રાખીએ અને આનું સાદુરૂપ આપતા જઈએ તો જો કંઈક સાદુરૂપ આ રીતનું આવશે. જો સાઇન ઇનવર્સ x ના છેદમાં a માઇનસ સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a ઇઝ ઇક્વલ ટુ ઓમેગા t. સાઇન ઇનવર્સ વાળાને સામે જવા દઈએ કેમ કે આમાંથી આપણે x ને કરતા બનાવવાનો છે. x ના છેદમાં a ઇઝ ઇક્વલ ટુ ઓમેગા t પ્લસ સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a. બરાબર? હવે સાઇન ને સામે જવા દઈએ તો x ના છેદમાં a ઇઝ ઇક્વલ ટુ સાઇન ઓમેગા t પ્લસ સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a. એવી જ રીતે એને પણ સામે જવા દઈએ તો x ઇઝ ઇક્વલ ટુ a સાઇન ઓમેગા t પ્લસ સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a. હવે જો આની અંદર આ સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a છે, આ કોના પર આધારિત વસ્તુ છે? આ વસ્તુ આધારિત છે પ્રારંભિક સ્થાન પર. ચલો બરાબર, પ્રારંભિક સ્થાન પર આધારિત છે. ફર્સ્ટ લોજિક. સેકન્ડ લોજિક, આ વસ્તુનું એકમ શું હશે? ઓમેગા ટી ની સાથે એડિશનની અંદર છે, મતલબ આનો એકમ કંઈક ને કંઈક રેડિયનમાં આવવો જોઈએ. તો આ વસ્તુને આપણે આ આખી જે ક્વોન્ટિટી છે એ ક્વોન્ટિટીને આપણે ફાઈ બરાબર પ્રારંભિક કળા કહી દઈએ. ફાઈ બરાબર પ્રારંભિક કળા. કઈ ક્વોન્ટિટીને આપણે આવું કહીએ છીએ? પ્રારંભિક કળા. સાઇન ઇનવર્સ x0 ના છેદમાં a, જે ડાયરેક્ટલી પ્રારંભિક સ્થાન ક્યાં છે પદાર્થનું એના પર આધારિત છે. જે કંઈ પણ ખૂણો હોઈ શકે, 0 થી લઈને કોઈ પણ ખૂણા સુધીનો કોઈ પણ ખૂણો હોઈ શકે. જ્યારે આપણે આનો આખો સર્ક્યુલર મોશનનો કન્સેપ્ટ અને SHM નો કન્સેપ્ટ મિક્સ કરીને ભણશું ત્યારે આપણને આ વસ્તુની બહુ ક્લેરિટી હોવી જોઈએ. ત્યારે આ વસ્તુ આપણને ડાયરેક્ટ ખબર હોવી જોઈએ કે આ ફાઈ એક્ઝેક્ટલી આવે ક્યાંથી છે. એટલા માટે મેં તમને આખું પ્રૂફ કરાવ્યું છે. હવે જો આપણું x નું ઇક્વેશન શું થઈ જશે? x ઇઝ ઇક્વલ ટુ a સાઇન ઓમેગા t પ્લસ ફાઈ. આ રીતે છે. હવે તમને એમ પૂછે કે આમાં x અને t વચ્ચેનો ગ્રાફ કેવો આવશે? આ ઇક્વેશન છે આપણું SHM નું ઇક્વેશન છે. કઈ રિલેશન? xt રિલેશન. બરાબર? હવે આનો ગ્રાફ કેવો આવશે? આનો જો આપણે આખો ગ્રાફ બનાવીએ તો આનો ગ્રાફ કંઈક આ રીતે આવશે. સાઇન ગ્રાફ આવશે. હવે સાઇન ગ્રાફની અંદર અહીંયા આપણને ક્લેરિટી એ નથી કે ફાઈ કેટલો છે.
હવે ધારો કે આપણે સ્ટાર્ટિંગ પોઝિશન માટે phi બરાબર 0 લઈને ગ્રાફ બનાવીએ. કમ્પલસરી નથી કે phi 0 જ હોય. ધારો કે phi π/2 છે. π/2 છે તો sin cos થઈ જશે. મતલબ અહીંયા sin હોઈ શકે એમ cos પણ હોઈ શકે. એવો કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ કમ્પલસરી રૂલ નથી કે ત્યાં sin જ હોવો જોઈએ. cos પણ હોઈ શકે. પણ જો આપણે phi 0 લઈએ તો આ sin ઓમેગા t નો આખો ગ્રાફ થશે. x વિરુદ્ધ t નો આલેખ બનાવીએ તો આખો આલેખ આ રીતે આવી જશે. sin નો જે આલેખ હોય છે એ જ sin પેલા 0 છે, પછી મહત્તમ થાય 0 થાય, લઘુત્તમ થાય 0 થાય, આ રીતે આખીની આવર્ત સાયકલ ચાલ્યા રાખે. તો આ થયો આપણો xt ગ્રાફ. હવે ધારો કે આપણે xt ગ્રાફ પરથી અથવા તો xt ઇક્વેશન પરથી vt ઇક્વેશન બનાવવું છે. તમને યાદ હોય તો કાઇનેમેટિક્સમાં આપણી 6 રિલેશન હતી. 4 આપણે પ્રૂવ કરી દીધી છે, હવે 2 બાકી છે. xt પરથી આપણે vt આલેખ બનાવવો છે. તો xt પરથી vt આલેખ બનાવવા માટે v શું કહી શકાય? તો dx ના છેદમાં dt. dx ના છેદમાં આપણે dt લખીએ તો એ એમનો એમ સાઇન નું વિકલન કરીએ તો cos ઓમેગા t પ્લસ phi, અને વિકલન કરતી વખતે સમય જેટલા વડે ગુણાયેલો છે અથવા તો ઓમેગા t પ્લસ phi જે ક્વોન્ટિટી છે એ ક્વોન્ટિટીનું બાજુમાં સાંકળના નિયમ પ્રમાણે ફરીથી વિકલન કરીએ તો અહીંયા ઓમેગા આવશે. મતલબ આપણો આખો ફાઇનલ આન્સર છે એ આવો આવી જશે. v બરાબર a ઓમેગા cos ઓમેગા t પ્લસ phi. તો આ આખી થઈ ગઈ આપણી vt રિલેશન. અને આ vt રિલેશન પરથી આપણે ફાઇનલ at રિલેશન લાવવી છે તો એને આપણે કહી શકીએ dv ના છેદમાં dt. ફરીથી આનું વિકલન કરીએ તો એનું a ઓમેગા અચળ નીકળી જશે, cos નું વિકલન માઇનસ સાઇન થઈ જશે, અને સાંકળના નિયમ પ્રમાણે અહીંયા આપણો એક એક્સ્ટ્રા ઓમેગા આવશે. તો પ્રવેગ આપણો થઈ જશે માઇનસ a ઓમેગા સ્ક્વેર sin ઓમેગા t પ્લસ phi. બરાબર છે. હવે આની અંદર a sin ઓમેગા t પ્લસ phi તો આપણો x જ છે. તો ફાઇનલી આપણે આને ઓમેગા સ્ક્વેર x લખી દઈએ એટલે જે જગ્યાએથી આપણે શરૂઆત કરી હતી એ જગ્યા પર એ જ ઇક્વેશન સુધી જો ફાઇનલી આપણે પ્રોપર આવીએ છીએ, મતલબ કે આપણી બધી કેલ્ક્યુલેશન બહુ પરફેક્ટ ચાલી છે. હવે આની અંદરથી તમને એમ પૂછે કે ભાઈ ચલો vt આલેખ બનાવીને આપો, તો vt આલેખ કંઈક આ રીતનો આવશે. તમે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પણ કદાચ જોશો ને તો તમને આઈડિયા આવશે કે જી અને નીટમાં બંનેમાં આના ગ્રાફ રિલેટેડ ક્વેશ્ચન્સ ઘણા બધા પૂછાયેલા છે. તો જો vt આલેખ છે તો cos આલેખ. cos હંમેશા મહત્તમથી શરૂઆત થાય. બધા આલેખ આપણે કોના માટે બનાવીએ છીએ? phi બરાબર 0 માટે બનાવીએ છીએ. બરાબર? તો મહત્તમથી શરૂઆત થશે અને આ રીતે ગ્રાફ આવશે આખું. આ થઈ ગઈ આપણી vt રિલેશન. અને એવી જ રીતે ધારો કે આપણે at ગ્રાફ બનાવવો છે. તો જે આ at ગ્રાફ છે at ગ્રાફ કેવી રીતે આવશે? તો at ગ્રાફ જો નેગેટિવ આવશે. જે xt ગ્રાફ હતી એની મિરર ઇમેજ જ આવશે પણ નીચેની સાઈડથી શરૂઆત થશે. તો ગ્રાફ જે છે એ કંઈક આ રીતનો આવશે. આ રીતે ગ્રાફ આવશે આખું. બરાબર? આ રીતે તમે 6 ગ્રાફ, 6 રિલેશન, 6 ઇક્વેશન SHM ના યાદ રાખી શકો, અથવા તો કોઈ એક ઇક્વેશનને યાદ રાખીને એના પરથી તમે બધા ઇક્વેશન બનાવી શકો. કયું ઇક્વેશન એવું છે કે જેને યાદ રાખીને બધા બની શકે? તો એ ઇક્વેશન આ છે. એટલા માટે NCERT ની ટેક્સ્ટ બુકને તમે જોશો ને તો ડાયરેક્ટ જ XT રિલેશન પરથી જ આ સવાલની શરૂઆત કરી દેવામાં આવે છે. પણ ખરેખર આ વસ્તુનું આખું પ્રૂફ કાઇનેમેટિક્સ પરથી આવ્યું છે. કઈ રીતે આ બધી વસ્તુઓ વર્ક કરે છે એ બધું આપણે ડિટેલમાં સમજ્યા.